Hello everyone, my name is Mrs. Riddhi Patel and today we will see the CNS system part 3, that is cerebrospinal fluid. Okay, today we will see the CSF. What is CSF? Cerebrospinal fluid. Cerebrospinal fluid is secreted into vertical of the brain. ઓકે, જે પણ CSF સેરિબ્રોસ્પાઇનલ ફ્લુઇડ છે ક્યાં સિક્રેટ થશે? તો બ્રેનની વર્ટિકલ્સની અંદર. લોકેશન ઓફ CSF. વોટ ઇઝ લોકેશન ઓફ CSF? સબ આર્કેનોઇડ સ્પેસ, બ્રેન એન્ડ સ્પાઇનલ કોર્ડ. તો જે મેઇન CSF છે એ કઈ જગ્યાએ હોય છે? તો સબ આર્કેનોઇડ સ્પેસ, બ્રેન એન્ડ સ્પાઇનલ કોર્ડ. વેન CSF પ્રેશર ઇઝ હાયર દેન વિનસ પ્રેશર, જે વેનનું પ્રેશર હશે એનાથી વધારે હશે ત્યારે CSF passes into the blood and venous pressure is higher than arachnoid villi collapse. ઓકે, જ્યારે વિનસ પ્રેશર હાયર હશે ત્યારે શું થશે? તો આર્કેનોઇડ વિલાઈ જે છે એ કોલેપ્સ થઈ જશે. ઓકે, સો વોટ ઇઝ ધીસ? તો જ્યારે CSF પ્રેશર વિનસ પ્રેશર કરતાં હાઈ હશે ત્યારે જે CSF સેરિબ્રોસ્પાઇનલ ફ્લુઇડ હશે ક્યાં પાસ થશે? તો બ્લડ, બરાબર, એન્ડ વિનસ પ્રેશર ઇઝ હાયર દેન આર્કેનોઇડ વિલાઈ કોલેપ્સ. ઓકે, CSF is secreted continuous at a rate of about 0.5 ml per minute. બરાબર, તો 1 મિનિટની અંદર CSF કેટલું સિક્રેટ થશે? તો 0.5 ml, દેટ ઇઝ 170 ml પર ડે. તો પર ડેની અંદર કેટલું થશે? તો 720 okay, ml per day. CSF is secreted continuously secrete થશે 0.5 ml per minute અને that is 720 ml per day. The volume remains fairly constant at about 150 ml. ઓકે, જે એનું જે CSFનો જે મેઇન વોલ્યુમ છે, બરાબર, એ રિમેન્સ કેવો હશે? ફેરી કોન્સ્ટન્ટ, એક જ સરખો હશે. અને એ કેટલા ml છે? તો 150 ml એઝ એબ્ઝોર્પ્શન કીપ્સ વિથ સિક્રેશન યુઝ વિથ વર્ટિકલ ટ્યુબ્સ. ઓકે, નેક્સ્ટ છે CSF પ્રેશર મે બી મેઝર્ડ યુઝિંગ અ વર્ટિકલ ટ્યુબ અટેચ ટુ અ લંબર પંક્ચર નીડલ. ઓકે, કઈ જગ્યાએ? તો CSF જે છે, હિયર ઇઝ લંબર L. ઓકે, સો CSF પ્રેશર મે બી મેઝર્ડ, જે CSF સેરિબ્રોસ્પાઇનલ ફ્લુઇડનું જે પ્રેશર છે એ શાના થ્રુ મેઝર થશે? તો વર્ટિકલ ટ્યુબ અટેચ કરવાની છે. વર્ટિકલ ટ્યુબથી આપણે એનું પ્રેશર મેઝર કરી શકીએ છીએ. અને કઈ જગ્યાએ ટ્યુબ અટેચ કરવાની છે? તો લંબર પંક્ચર નીડલ યુઝ કરવાની છે. ઓકે, હવે ઇન્સર્ટેડ ઇન્ટુ ધ સબ આર્કેનોઇડ સ્પેસ અબવ ઓર બિલો ધ ફોર્થ લંબર વર્ટિબ્રા. પર્ટિક્યુલરલી આ જે લંબર પંક્ચર નીડલ અને વર્ટિકલ ટ્યુબ છે એ અટેચ કઈ જગ્યાએ પર્ટિક્યુલરલી કરવાની છે? તો ફોર્થ લંબર વર્ટિબ્રા. ઓકે, કઈ જગ્યાએ? તો જે સબ આર્કેનોઇડ સ્પેસ છે એને અબોવ અથવા બિલો, પણ એ કયું? તો ફોર્થ લંબર વર્ટિબ્રા આગળ ઇન્સર્ટ કરવાની છે. CSF ઇઝ અ ક્લિયર સ્લાઇટલી આલ્કેલાઇન ફ્લુઇડ વિથ સ્પેસિફિક ગ્રેવિટી ઓફ 1.005. ઓકે, તો CSF આ ખાસ પોઈન્ટ આ જે છે એ ખાસ યાદ રાખવો. ઓકે, તો CSF શું છે? તો ક્લિયર છે. ઓકે, સ્લાઇટલી આલ્કેલાઇન, કેવું છે? આલ્કેલાઇન, અને સ્પેસિફિક ગ્રેવિટી કેટલી છે? તો 1.005. હવે CSFનું જે પ્રેશર છે શાનાથી મેઝર થશે? વર્ટિકલ ટ્યુબ, અને જે વર્ટિકલ ટ્યુબ છે ક્યાં અટેચ કરવાની? તો લંબર પંક્ચર નીડલ આગળ. હવે આ બંને અટેચ થઈ ગયું એટલે એને ક્યાં ઇન્સર્ટ કરવાની છે? તો સબ આર્કેનોઇડ સ્પેસ, બીકોઝ ઇટ કન્ટેન્સ CSF. ઓકે, તો સબ આર્કેનોઇડ સ્પેસની અંદર એને ઇન્સર્ટ કરવાની છે. અબો અથવા બિલો કોઈ બી જગ્યાએ એને ઇન્સર્ટ કરી શકે છે, પણ કઈ જગ્યાએ? તો મેઇનલી છે ફોર્થ લંબર વર્ટિબ્રા. અને CSF કેવું છે? તો ક્લિયર સ્લાઇટલી આલ્કેલાઇન ફ્લુઇડ છે, બરાબર, અને સ્પેસિફિક ગ્રેવિટી છે 1.005. નેક્સ્ટ ઇઝ કમ્પોઝિશન ઓફ CSF. હવે જે સેરિબ્રોસ્પાઇનલ ફ્લુઇડ છે એ શાનું બનેલું છે? તો ઇટ કન્ઝિસ્ટ વોટર, મિનરલ્સ, સોલ્ટ, ગ્લુકોઝ, પ્લાઝમા પ્રોટીન. ઓકે, હવે આ પ્લાઝમા પ્રોટીનની અંદર પર્ટિક્યુલર શું છે? તો આલ્બ્યુમિન અને ગ્લોબ્યુલિન, ક્રિએટિનિન, યુરિયા એન્ડ ફ્યુ લ્યુકોસાઇડ્સ. ઓકે,
So what is the composition of CSF? It consists water, minerals, salts, glucose, plasma protein, creatinine, urea and fulicosides. Okay. Next is functions of CSF. મેઇનલી જે સેરિબ્રોસ્પાઇનલ ફ્લુઇડ છે તો ભગવાને એમ જ તો નહીં આપ્યું હોય ને બોડીની અંદર, એનું બી પર્ટિક્યુલર ફંક્શન્સ હશે. ઓકે, કોઈ પણ ફંક્શન માટે એને મૂક્યું હશે. ઓકે, સો વોટ આર ધી ફંક્શન્સ ઓફ CSF? CSF gives support and protect the brain and spinal cord by maintenance and pressure. ઓકે, તો મેઇન ફંક્શન શું છે? તો એક સપોર્ટ આપવાનું. ઓકે, અને જે સપોર્ટ છે એ શાને આપે છે? તો બ્રેન અને સ્પાઇનલ કોર્ડ. કેમ કે એ CSF ત્યાં છે. એક તો સપોર્ટ છે અને કેવી રીતના? તો મેન્ટેનન્સ એન્ડ પ્રેશરથી એને મેન્ટેન કરે છે. ઓકે, અને એ રીતનું સપોર્ટ આપે છે. ઇટ ઇઝ ઓલ્સો શોક અબ્ઝર્વર બિટવીન ધ બ્રેન એન્ડ ધી સ્કલ. હવે આપણું જે બ્રેન છે એ શાની અંદર આવેલું છે? સ્કલની અંદર. બરાબર, સ્કેલિટલ સિસ્ટમમાં જોઈ ગયા હશો વોટ ઇઝ સ્કલ. ઓકે, તો સ્કલની અંદર આખું આપણું બ્રેન આવેલું છે. તો મેઇન CSFનું બીજું ફંક્શન શું છે? તો શોક એબ્ઝોર્બર છે. ઓકે, સેકન્ડ ફંક્શન કયું છે? શોક અબ્ઝોર્બર. ઓકે, નેક્સ્ટ છે CSF ઓલ્સો એક્સચેન્જ ઓફ ન્યુટ્રિયન્ટ્સ ફ્રોમ બ્રેન એન્ડ સ્પાઇનલ કોર્ડ. ઓકે, બીજું શું કરે છે? એક તો એક્સચેન્જ ઓફ ન્યુટ્રિયન્ટ્સ. સો હિયર ઇટ ઇઝ એક્સચેન્જ ઓફ ન્યુટ્રિયન્ટ્સ. હવે શાના થ્રુ એક્સચેન્જ ઓફ ન્યુટ્રિયન્ટ કરે છે? તો બ્રેન એન્ડ સ્પાઇનલ કોર્ડ. ઇટ ઓલ્સો રિમૂવ વેસ્ટ પ્રોડક્ટ ફ્રોમ ધી નર્વ સેલ. ઓકે, સેકન્ડ શું છે? તો રિમૂવ વેસ્ટ પ્રોડક્ટ. ઓકે, લાસ્ટ છે ઇટ ઇઝ ઓલ્સો ઇન્વોલ્વ ઇન રેગ્યુલેશન ઓફ બ્રીધિંગ. બીજું શું કરે છે? તો રેગ્યુલેશન ઓફ બ્રીધિંગ કરતું હોય છે. ઓકે, સો વોટ આર ધી ફંક્શન્સ ઓફ CSF? ફર્સ્ટ વન ઇઝ સપોર્ટ એન્ડ પ્રોટેક્ટ. ઓકે, બાય મેન્ટેન એન્ડ પ્રેશરાઇઝ ધ બ્રેન એન્ડ સ્પાઇનલ કોર્ડ. સેકન્ડ છે એબ્ઝોર્બર ઓફ શોક. થર્ડ છે એક્સચેન્જ ઓફ ન્યુટ્રિયન્ટ્સ એન્ડ રિમૂવ વેસ્ટ પ્રોડક્ટ. ફોર્થ વન છે ઇન્વોલ્વ ઇન રેગ્યુલેશન ઓફ બ્રીધિંગ. Okay, so next we will see the meningitis. Okay, this is the new topic. Okay, the meninges. Okay, so what is meninges? The brain and spinal cord are completely surrounded by 3 layers of tissues is called meninges. Okay, જેવી રીતના આપણી સેન્સરી ઓર્ગનની અંદર સ્કિન છે તો સ્કિનના પણ લેયર્સ છે, તો એવી રીતના જે સ્પાઇનલ કોર્ડ અને આપણું બ્રેન છે એ ઓપન તો છે નહીં. બરાબર, એને પણ પ્રોટેક્શનની જરૂરત છે. બરાબર, લાઈક ઇટ ઓલ્સો રિક્વાયર ક્લોથ્સ. ઓકે, સો what are the clothes? It is called meninges. The 3 layer of tissues is called meninges. Okay, so what is meninges? The brain and spinal cord are completely surrounded by 3 layers of tissues is called meninges. It is situated between the skull and brain and vertebral foramina and the spinal cord. હવે આ જે meninges છે કઈ જગ્યાએ છે સિચ્યુએટેડ? એક તો સ્કલ અને બ્રેન, વર્ટિબ્રલ ફોરામેન અને સ્પાઇનલ કોર્ડ. ઓકે, what are the layers of meninges? કયા લેયર છે? એક તો ડ્યુરા મેટર, આર્કેનોઇડ મેટર અને પેયા મેટર. ઓકે, કયું છે? ડ્યુરા મેટર. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ધ લેયર્સ ઓફ meninges. ઓકે, IMP છે લેયર ઓફ meninges. ઓકે, મેઇનલી 3: ડ્યુરા મેટર, આર્કેનોઇડ મેટર અને પેયા મેટર. હવે નેક્સ્ટ ઇઝ વેન્ટ્રિકલ્સ ઓફ ધી બ્રેન. બ્રેન કન્ટેન્સ 4 irregular shaped cavities. It is called ventricles. It contains cerebrospinal fluid. ઓકે, હવે જે બ્રેનની અંદર 4 irregular shaped cavities છે. બરાબર, કેવિટીઝ એટલે શું? તો જે જગ્યાએ ખાલી જગ્યા પડેલી હશે, બરાબર, એને શું કહેવામાં આવે છે? કેવિટીઝ. It is called ventricles. ઓકે, અને જે વેન્ટ્રિકલ્સ છે જે જગ્યા એની અંદર શું હોય છે? તો સેરિબ્રોસ્પાઇનલ ફ્લુઇડ. ઓકે, નેક્સ્ટ ઇઝ ક્લાસિફિકેશન ઓફ વેન્ટ્રિકલ્સ. હવે જે વેન્ટ્રિકલ્સ છે એનું મેઇનલી ક્લાસિફિકેશન.
તો મેઇનલી 3 રીતનું છે. ઓકે, લેટરલ વેન્ટ્રિકલ, થર્ડ વેન્ટ્રિકલ એન્ડ ફોર્થ વેન્ટ્રિકલ. ઓકે, વોટ આર દે? લેટરલ વેન્ટ્રિકલ, third ventricle and fourth ventricle. So what is lateral ventricle? It is two side ventricles. Okay, જે lateral ventricle છે બંને સાઈડ જોવા મળશે. right ventricle પણ હશે અને left ventricle. They are separated from each other by a thin membrane. હવે આ જે right ventricle અને left ventricle છે, right, એ બંને શું છે? આ જે બંને વેન્ટ્રિકલ છે એ શું છે? તો એક લાઇન, થીન લેયર, બરાબર, એનાથી સેપરેટ થઈ જશે. આ રાઇટ વેન્ટ્રિકલ છે સપોઝ અને આ લેફ્ટ વેન્ટ્રિકલ છે. ઓકે, તો આ થીન લેયરથી શું થશે? ડિફરન્શિએટ થશે. ઓકે, ધ સેપ્ટમ લ્યુસિડમ એન્ડ આર લાઇન્ડ વિથ સિલિએટેડ એપિથેલિયમ. They communicated with the third ventricle. હવે આ જે સેપ્ટમ બન્યું છે, રાઈટ, જે રાઇટ વેન્ટ્રિકલ અને લેફ્ટ વેન્ટ્રિકલને અલગ કરે છે, આ જે થીન લેયર, બરાબર, એ શાનું છે? તો લ્યુસિડમ, બરાબર, અને લાઇન વિથ સિલિએટેડ એપિથેલિયમ, બરાબર, શાનું છે? લ્યુસિડમ અને એપિથેલિયમનું લેયર છે. અને એ શાની સાથે અટેચ હશે? પછી જે થર્ડ વેન્ટ્રિકલ છે એની સાથે અટેચ હશે. ઓકે, નેક્સ્ટ ઇઝ third ventricle. It is situated below the lateral ventricle. હવે જે lateral ventricle હતી એમાં પણ રાઇટ અને લેફ્ટ હતું, તો એનું જે થીન લેયર છે એ શાની સાથે કમ્યુનિકેટ કરશે? તો થર્ડ વેન્ટ્રિકલ. ઓકે, તો જે થર્ડ વેન્ટ્રિકલ છે ક્યાં સિચ્યુએટેડ છે? તો બિલો ધ લેટરલ વેન્ટ્રિકલ, મતલબ જે લેટરલ વેન્ટ્રિકલ છે એની નીચે, બિટવીન ટુ પાર્ટ્સ ઓફ ધ થેલેમસ. હવે જે બ્રેનનું જે થેલેમસ છે એના બંને પાર્ટની વચ્ચે હશે. ઇટ ઇઝ ઓલ્સો કમ્યુનિકેટ્સ વિથ ધ ફોર્થ વેન્ટ્રિકલ. દેટ મીન્સ જે પણ વેન્ટ્રિકલ્સ છે 1 by 1 એકબીજા સાથે અટેચ હશે, બરાબર. હવે અટેચ હશે ત્યારે તો એ ઇલેક્ટ્રોનિક ઇમ્પલ્સીસ પહોંચાડતા હશે. ઓકે, પ્રિવિયસલી વી હેવ સીન અબાઉટ ધ ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સીસ. ઓકે, ન્યુરોન દ્વારા, જે સ્ટ્રક્ચર ઓફ ન્યુરોન ભણી ગયા, તો એના દ્વારા ઇમ્પલ્સીસ પહોંચાડતા હશે. ઓકે, સો વોટ ઇઝ થર્ડ વેન્ટ્રિકલ? તો એ ક્યાં સિચ્યુએટેડ છે? તો બિલો ધ લેટરલ વેન્ટ્રિકલ અને બિટવીન ધ ટુ પાર્ટ્સ ઓફ થેલેમસ. જે બ્રેનનો પાર્ટ છે થેલેમસ, એના બંને પાર્ટ રાઇટ અને લેફ્ટ હશે, બરાબર, પાર્ટ, તો એ બંનેની વચ્ચે સિચ્યુએટેડ હશે. ઇટ ઇઝ ઓલ્સો કમ્યુનિકેટ્સ વિથ ધ ફોર્થ વેન્ટ્રિકલ. એ પાછું શાની સાથે કમ્યુનિકેટ કરશે? તો ફોર્થ વેન્ટ્રિકલ સાથે, રાઇટ. So next is fourth ventricle. It is diamond shaped cavity situated between the cerebellum and pons. So what is cerebellum and pons? We will see in the brain. Okay, main brain આપણે જ્યારે ભણીશું ત્યારે cerebellum અને pons પણ ભણીશું. So cerebellum and pons are the parts of brain. Okay, so where is the fourth ventricle? It is diamond shape. How it is? It is the diamond shaped cavity. Okay, આ શું છે? કેવિટી છે, જગ્યા છે ત્યાં. ઓકે, સિચ્યુએટેડ બિટવીન ધ સેરિબેલમ એન્ડ પોન્સ. કઈ જગ્યાએ સિચ્યુએટેડ છે? સેરિબેલમ એન્ડ પોન્સ. ઓકે, અગેન આઈ એમ ગોઈંગ ટુ રિપીટ ધીસ. સેરિબ્રોસ્પાઇનલ ફ્લુઇડ, તો એ ક્યાં આગળ થાય છે? સેરિબ્રોસ્પાઇનલ ફ્લુઇડ સિક્રેટ ઇન્ટુ ધ વેન્ટ્રિકલ ઓફ ધી બ્રેન. જે બ્રેનનો વર્ટિકલ છે, વેન્ટ્રિકલ્સ, ત્યાં આગળ. લોકેશન ઓફ CSF ક્યાં છે? તો સબ આર્કેનોઇડ સ્પેસ, બ્રેન એન્ડ સ્પાઇનલ કોડ. ઓકે, હવે CSF સિક્રેટેડ કન્ટિન્યુઅસલી છે 0.5 ml પર મિનિટ, 720 ml પર ડે, એન્ડ વોલ્યુમ રિમેન્સ સ્ટેડી, વેરી કોન્સ્ટન્ટ. ઓકે, દેટ ઇઝ 150 ml. ઓકે, CSF pressure may be measured using ventricle tube and lumbar puncture needle. So where it is attached? So it is inserted in the subarachnoid space above or below the four lumbar vertebra. CSF is clear, slightly alkaline fluid with a specific gravity of 1.005. How CSF is consist? What CSF consists? So it consists water, minerals, salt, glucose, plasma proteins, creatinine, urea and follicocytes. What are the functions of CSF? It supports and protects brain and spinal cord by maintenance and pressurize. Okay, it also shock absorber between the brain and the skull. And next is exchange of nutrients, okay, and removal of waste product from the nerve cell. It is also involved in regulation of breathing.
Next is meninges. Okay. So what is meninges? It is the 3 layer of tissue are called meninges. Okay. What are the 3 layers? Dura mater, arachnoid matter and pia mater. Okay. Next છે ventricles of the brain. Main 3 ventricles છે. Lateral, થર્ડ વેન્ટ્રિકલ એન્ડ ફોર્થ વેન્ટ્રિકલ. હવે જે લેટરલ વેન્ટ્રિકલ છે એમાં પણ 2 રીતની વહેંચાયેલી છે, રાઇટ વેન્ટ્રિકલ અને લેફ્ટ વેન્ટ્રિકલ. ઓકે. હવે આ જે રાઇટ વેન્ટ્રિકલ અને લેફ્ટ વેન્ટ્રિકલ છે વચ્ચે એક થીન લેયર છે, બરાબર. એ રાઇટ વેન્ટ્રિકલ અને લેફ્ટ વેન્ટ્રિકલને એક લેયર, બરાબર, એને છૂટું પાડે છે, સેપરેટ કરે છે. અને એ શાનું બનેલું છે? તો લ્યુસિડમ અને એપિથેલિયમનું, બરાબર. અને આ જે લેયર બનેલું છે એ શાની સાથે અટેચ છે? તો થર્ડ વેન્ટ્રિકલ સાથે. વોટ ઇઝ થર્ડ વેન્ટ્રિકલ? તો જે થર્ડ વેન્ટ્રિકલ છે એ શાની સાથે અટેચ છે? ક્યાં સિચ્યુએટેડ છે? તો બિલો ધ લેટરલ વેન્ટ્રિકલ, બરાબર. જે લેટરલ વેન્ટ્રિકલ છે એની નીચે અને થેલેમસના બંને પાર્ટની વચ્ચે. અને એ શાની સાથે અટેચ છે? તો ફોર્થ વેન્ટ્રિકલ સાથે. હવે વોટ ઇઝ ફોર્થ વેન્ટ્રિકલ? તો ઇટ ઇઝ ડાયમંડ શેપ કેવિટી સિચ્યુએટેડ બિટવીન સેરિબેલમ એન્ડ પોન્સ. ઓકે. So today I am going to finish this session, that is CSF. It is important. If you have any doubt, you can contact me without any hesitation. Okay, bye bye. Have a nice day.